મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું માયા ભાનુશાલી આજના આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. વિષય કોમ્પ્યુટર, ચેપ્ટર 2, MS વર્ડ એટલે માઇક્રોસોફ્ટ વર્ડ. ટોપિક ફોર્મેટિંગ ઓફ ધ પેરેગ્રાફ, પાર્ટ 2. વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયોમાં તમે લોકોએ પેરેગ્રાફને ફોર્મેટિંગ કેવી રીતે કરવું એ વિશે કેટલાક ટૂલ્સ સમજી ગયા. આજે આપણે અન્ય કેટલાક ટૂલ્સનો ઉપયોગ કરી અને પેરેગ્રાફને વધારેમાં વધારે કેવી રીતે સારી રીતે ફોર્મેટિંગ કરી શકાય છે તે વિશે સમજીશું. તો ચાલો ચાલુ કરીએ આજનું આપણું પ્રેક્ટિકલ. લેટ્સ સ્ટાર્ટ. તો સૌ પ્રથમ આપણે માઇક્રોસોફ્ટ વર્ડ ઓપન કરીએ. સ્ટાર્ટ બટન, ઓલ પ્રોગ્રામ્સ. ઓલ પ્રોગ્રામ્સમાંથી આપણે જઈશું માઇક્રોસોફ્ટ ઓફિસ. માઇક્રોસોફ્ટ ઓફિસમાંથી આપણે માઇક્રોસોફ્ટ વર્ડ 2007 ઉપર ક્લિક કરીશું. આપણું માઇક્રોસોફ્ટ વર્ડ ઓપન થઈ ગયું. હવે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જુઓ છો કે અહીં આપણી કોઈ ફાઇલ ઓપન થયેલી નથી. તો આપણે શું કરીશું કે જે લાસ્ટ ટાઈમ આપણી ફાઇલ સેવ કરી હતી, આપણી ફાઇલનું નામ તમને યાદ જ હશે, હે ના? તો એ ફાઇલ આપણે શું કરીશું, ઓપન. તો ઓપન માટે આપણે ક્યાં જઈશું? ઓફિસ બટન. ઓફિસ બટન ઉપર ક્લિક કરશો એટલે ઓપન ફોલ્ડર અહીં આપેલું જ છે. હવે ઓપન ફોલ્ડરમાં જશો એટલે રિસેન્ટ ડોક્યુમેન્ટ એટલે કે લાસ્ટમાં જે ફાઇલ ઓપન થયેલું હશે એનું લિસ્ટ તમને જોવા મળશે. તો તમે ડાયરેક્ટ અહીંથી તમારી ફાઇલ ઓપન કરી શકો છો કે જો એ લિસ્ટમાં તમારી ફાઇલનું નામ હશે તો. બાકી જો એ લિસ્ટમાં તમારી ફાઇલનું નામ નહીં હોય, એના પછી ઘણી બધી ફાઇલ ઓપન થઈ ચૂકી હશે, તો લિસ્ટમાં તમારી ફાઇલનું નામ જોવા મળશે નહીં. તો તમારે ક્યાં જઈને ઓપન કરવું પડશે? ઓપન ફોલ્ડરમાં જઈ અને જ્યાં તમારી ફાઇલ સેવ કરી હોય ત્યાંથી તમારે ઓપન કરવી પડશે. જેમ કે MS વર્ડ ડોક્યુમેન્ટ ફોલ્ડર છે, એની અંદર આપણે આપણી ફાઇલ સેવ કરી હતી. તો આપણે એ ફોલ્ડરને ઓપન કરીશું અને એના અંદરથી આપણી ફાઇલ સિલેક્ટ કરી અને ઓપન કરીશું. તો આ આપણી ફાઇલ ઓપન થઈ ગઈ. આપણી ફાઇલ લિસ્ટમાં હતી જ, પણ આ તો આપણે જો લિસ્ટમાં ના હોય એ માટે આપણે આ ફોલ્ડરની અંદર ગયેલા. બાકી આપણે ડાયરેક્ટ બહારથી પણ આપણી ફાઇલ ઓપન કરી શકીએ છીએ. ઠીક છે ફ્રેન્ડ્સ, હવે નેક્સ્ટ આગળ આપણે શું સમજવાના છીએ તે જોઈએ. તો આપણે અહીંયા એક, ત્યારબાદ આપણે અહીં એકાદ લાઈન લખીશું. સો ઇટ કેન હન્ટેડ એનિમલ્સ ઇઝીલી, ફૂલ સ્ટોપ. ટાઈગર્સ આર ફાઉન્ડ ઇન ધ જંગલ ઓફ બેંગલ. ઠીક છે, ઓકે. ચલો હવે તમે આ પેરેગ્રાફ ધ્યાનથી જુઓ તો અહીં તમને શું દેખાય છે? અહીં આપણને બે અલગ લાઈન દેખાઈ રહી છે, એક ગ્રીન લાઈન અને બીજી છે રેડ લાઈન. તો આ લાઈન શું દર્શાવી રહી છે? તો અહીં આ લાઈન આપણને એવું સૂચવી રહી છે કે તમારી ગ્રીન લાઈન સૂચવી રહી છે કે તમારી અહીં ગ્રામેટિકલ મિસ્ટેક છે, અને રેડ લાઈન સૂચવી રહી છે કે તમારી સ્પેલિંગ મિસ્ટેક છે. તો એ શું મિસ્ટેક છે, એનો સાચો શું જવાબ છે, એના માટે આપણે રિવ્યૂ ટેબમાંથી સ્પેલિંગ અને ગ્રામર ઓપ્શનનો ઉપયોગ કરી શકીએ છીએ. આ ઓપ્શન પર ક્લિક કરશું એટલે એનો શું આવી જશે, ડાયલોગ બોક્સ. અથવા તમે કીબોર્ડમાંથી F7 દબાવશો તો પણ આવી જશે. આવી ગયું એટલે કે તરત જ આપણી જે મિસ્ટેક હશે ગ્રામેટિકલ એ આપણને અહીં નીચે બતાવશે. હવે અહીં હન્ટેડ ક્રિયાપદ અહીં આ સેન્ટેન્સ સાથે લાગતું નથી, આ ક્રિયાપદનું સ્વરૂપ અહીં ખોટું બતાવી રહ્યા છે. એટલે ગ્રામરની દ્રષ્ટિએ શું આવવું જોઈએ, હન્ટ. બરાબર છે?
તો હવે આપણે અહીં આપણી મરજી મુજબ અહીં ચેન્જ કરી શકીએ છીએ. જો તમે સૂચન સાથે સંમત હો અને એ વાક્યમાં ભૂલ સુધારવા ઈચ્છો તો તમે કયા બટન ઉપર ક્લિક કરશો? ચેન્જ, એટલે કે તમારે 100ની જગ્યાએ શું જોઈએ છે? 100. તો તમે શું કરશો? અહીંથી ચેન્જ. અને જો તમે ભૂલ કે સૂચન શું છે તે સમજી ન શકો તો એક્સપ્લેન બટન પર ક્લિક કરશો તો તમને એ વ્યાકરણની દ્રષ્ટિએ કે શું સાચું આવે તે તમને એક્સપ્લેન કરશે. અને બીજા ઉપર 3 બટન આવેલા છે તે આપણે સમજીએ. જો તમે ચાલુ વાક્યમાં કોઈ સુધારો કર્યા વિના જ સ્પેલિંગ કે ગ્રામરની ચકાસણી ચાલુ રાખવા માંગતા હો તો તમે શું કરશો? અહીંથી નેક્સ્ટ, એટલે કે તમારે કોઈ સુધારો નથી કરવો, પણ આપણે મતલબ આપણે અહીંયા જે બી ભૂલો છે એ ખાલી જોવી છે, તો અહીંયાથી આપણે નેક્સ્ટ સેન્ટેન્સ કરશું એટલે આપણું શું આવી જશે? આગળ આગળ તમારી કઈ ભૂલો છે એ તમને અહીં સજેસ્ટ કરશે. અને ત્યારબાદ ઉપર 2 ઓપ્શન આવેલા છે, ઇગ્નોર 1 અને ઇગ્નોર ઓલ. હવે આપણે આપણી જે આમાં જે ભૂલ બતાવી રહ્યું છે કોમ્પ્યુટર તે ભૂલ આપણે સુધારવી નથી, એને આપણે શું કરવું છે? ઇગ્નોર કરવું છે. તો આપણે કયા બટન ઉપર કરીશું? ઇગ્નોર 1 એટલે આપણી એક જ ભૂલને ઇગ્નોર કરશે કોમ્પ્યુટર, અને ઇગ્નોર ઓલ એટલે આપણે અહીં ડોક્યુમેન્ટમાં જેટલી બી રેડ લાઇન હશે કે ગ્રીન લાઇન હશે તો એ શું થઈ જશે? મતલબ ઇગ્નોર થઈ જશે, એટલે એના નીચેથી શું થઈ જશે? લાઇન નીકળી જશે, પણ એ આપણી ભૂલ સુધરી નથી. તો અહીં આપણે મરજી મુજબ આપણા આ ઓપ્શનનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આપણે અહીં ટાઈગર્સ, તો એ આપણે અહીં શું કર્યું છે? ટાઈગર્સનું સ્પેલિંગ અહીં આપણે રોંગ જ લખેલું છે, તો આપણે અહીં ચેન્જ કરીએ કે એનું રાઇટ સ્પેલિંગ આપણે સિલેક્ટ કરીને શું કરીશું? ચેન્જ કરીશું. તો અહીંથી આપણે કર્યું ચેન્જ, તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણું સ્પેલિંગ છે એ ચેન્જ થઈ ગયું છે, અને તમને બતાવે છે કે ધ સ્પેલિંગ એન્ડ ગ્રામર ચેક ઇઝ કમ્પ્લીટ, કેમ કે આપણા ડોક્યુમેન્ટમાં આટલી જ ભૂલ હતી એટલે એણે શું કરી દીધું છે? ચેક કરીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે અહીં 100 છે એ આપણી ભૂલ જે હતી એના નીચેથી ગ્રીન લાઇન જતી રહી છે, પણ એ સ્પેલિંગમાં કોઈ ચેન્જ આવેલું નથી, કેમ કે આપણે અહીં એના માટે ચેન્જ ઓપ્શન દબાવેલું નહીં, આપણે એને શું કરેલું હતું? ઇગ્નોર કરેલું હતું. તો અહીં ફ્રેન્ડ્સ આપણે આપણી મરજી મુજબ ચેન્જ અથવા ઇગ્નોર કરી શકીએ છીએ. આપણે એ વિન્ડોઝમાં નથી જવું અને ડાયરેક્ટ બહારથી જ આપણે ચેક કરવું છે. જો ફરીથી આપણે આ સ્પેલિંગ રોંગ લખેલું છે તો રેડ લાઇન આવી ગઈ, હવે મારે રિવ્યૂ ટેબમાં નથી જવું, પણ ડાયરેક્ટ બહારથી જ આ સ્પેલિંગ ચેન્જ કરવું છે, તો તમે એ સ્પેલિંગ ઉપર રાઇટ ક્લિક કરો એટલે તમને એ સાચું સ્પેલિંગ સજેસ્ટ કરશે. તો તમે અહીંયાથી તમારું સાચું સ્પેલિંગ સિલેક્ટ કરી શકો છો, અથવા તમને એ સ્પેલિંગ ચેન્જ નથી કરવું પણ ઇગ્નોર કરવું છે તો તમે ઇગ્નોર પણ કરી શકો છો, એટલે કે માઉસના રાઇટ બટન પર ક્લિક કરશો તો તમારે આ રીતે સ્પેલિંગ અને ગ્રામરની મિસ્ટેક તમે સુધારી શકશો. ઠીક છે, એ જ રીતે આપણે બીજું કોઈ ગ્રામેરિકલ મિસ્ટેક જોઈએ કે આ નોઇઝ ત્યારબાદ ફૂલ સ્ટોપ આવે, પણ આપણે અહીં ફૂલ સ્ટોપ સ્પેસ આપીને આપેલું છે, તો આ શું થઈ? ગ્રામરને લગતી ભૂલ થઈ. તો હવે આ ભૂલ માટે આપણને આઈડિયા નથી આવતો કે મારી શું ભૂલ છે, તો આપણે કોમ્પ્યુટર પાસેથી સજેશન લઈ શકીએ છીએ અને તે જગ્યાએ આપણું માઉસ પોઈન્ટર મૂકી અને રાઇટ ક્લિક કરીશું એટલે આપણને એ સજેસ્ટ કરશે કે નોઇઝ પાર્ટ ફૂલ સ્ટોપ આવશે. તો આપણે આ બટન આ નોઇઝ ઓપ્શન પર ક્લિક કરીશું એટલે આપણી ભૂલ શું થશે? છે ચેન્જ થઈ જશે. તો આ રીતે આપણે સ્પેલિંગ અને ગ્રામરની મિસ્ટેક સુધારી શકીએ છીએ. આ ઓપ્શન આપણા માટે ખૂબ જ ફાયદારૂપ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે ટોપિક ફોર્મેટિંગ ઓફ ધ પેરેગ્રાફમાં હેડર એન્ડ ફૂટર, ડેટ એન્ડ ટાઈમ, ડ્રોપ કેપ અને વર્ડ કાઉન્ટ એ 4 ઓપ્શન વિશે સમજીએ. ત્યારબાદ આપણે બીજા કેટલાક ટૂલ્સનો ઉપયોગ સમજીએ. તો ઇન્સર્ટ ટેબમાં આપણે હેડર અને ફૂટર વિશે સમજીએ. તો હેડર અને ફૂટરનો શું ઉપયોગ છે પહેલાં એ જાણીએ. તો હેડર અને ફૂટરની મદદથી આપણે પેજમાં તારીખ, પેજ નંબર, સમય ઉમેરી શકીએ છીએ. જે આપણું પ્રિન્ટઆઉટ આવે છે તેમાં તમારે પેજ નંબર એડ કરવા છે, તારીખ એડ કરવી છે,
तो तमे ए हेडर अने फूटर ने मदद थी एड करी सको छो। तो हेडर एटले ऊपरना भागे अने फूटर एटले नीचेना भागे। आमांथी आपणे कोई पण हेडर के फूटरनो कोई एक ऑप्शनों उपयोग करीने जोईए। आ एनी अलग अलग थीम आपेली छे, आमांथी आपणने जे पसंद पड़े ए लई अने आपणे एने एड करी शकीए छे। अत्यारे आपणे फूटर सिलेक्ट कर्युं छे तो आपणे अहीं आल्फाबेट थीम पर क्लिक करीए એટલે તમને આ ફૂટર આવી ગયું। ટાઈપ ટેક્સ અહીં તમારે કંઈ પણ લખવું છે તો એ તમે અહીં લખી શકો છો। સપોઝ આપણે લખવું છે કે માય પેજ અથવા ડેટ કોઈ પણ અને પેજ નંબર 1। અત્યારે આપણે પેજ નંબર 1માં છીએ, એ રીતે તમારા ડોક્યુમેન્ટમાં જેટલા પેજ હશે એ બધા જ પેજના નંબર ફૂટરમાં આવી જશે। અને જ્યારે તમે એનો પ્રિન્ટ આઉટ લેશો એટલે તમને નીચે પેજ નંબર પણ બતાવશે। તો આ રીતે તમે ફૂટર એડ કરી શકો છો। પાછા ક્લોઝ હેડર એન્ડ ફૂટર ઉપર ક્લિક કરો એટલે આપણે પાછા આપણા નોર્મલ વ્યૂમાં આવી ગયા। અને એ તો તમારું છે જ, કેમ કે આપણે એ ફૂટર એડ કર્યું છે। આપણે એ ફૂટરને રિમૂવ કરવું છે તો રિમૂવ બી કરી શકો છો તમે, એને સિલેક્ટ કરી અને બેકસ્પેસ અથવા ડિલીટ કીથી એને બ્લેન્ક કરી શકો છો, ભૂસી શકો છો। પાછું ક્લોઝ હેડર એન્ડ ફૂટર એટલે નીકળી જશે। એ જ રીતે તમે હેડર લેશો તો ઉપરના ભાગમાં આવશે, ત્યારબાદ બાજુમાં છે પેજ નંબર, તમારે ઓનલી પેજ નંબર એડ કરવા છે, બીજી કોઈ અન્ય માહિતી નથી એડ કરવી। તો તમે ફક્ત પેજ નંબરનો ઉપયોગ કરી શકો છો। તો તમારા ડોક્યુમેન્ટમાં જેટલા પેજ હશે એ બધા જ પેજ નંબર આવી જશે। હવે તમારે એ પેજ નંબર ક્યાં એડ કરવા છે તો એ માટેના બધા ઓપ્શન છે, ટોપ ઓફ પેજ એટલે પેજમાં ઉપર, બોટમ ઓફ પેજ પેજના નીચે જોઈએ છે તમારે, પછી માર્જિનમાં તમારે એ પેજ નંબર એડ કરવા છે, કરંટ પોઝિશન। આમાંથી આપણે કોઈ પણ ઓપ્શનનો ઉપયોગ કરીને જોઈએ। આપણે કરીએ બોટમ ઓફ પેજ, તો પેજના બોટમમાં આપણને કઈ સાઈડ જોઈએ છે તો રાઈટ સાઈડ જોઈએ છે, તો આપણે આ ઓપ્શન સિલેક્ટ કરી એટલે તમારે રાઈટ સાઈડમાં પેજ નંબર આવી જશે। અત્યારે આપણી પાસે એક જ પેજ છે એટલે એક જ નંબર અહીં બતાવશે, આપણી પાસે અન્ય કેટલાક પેજ હશે તો એ પેજ આપણને પેજ નંબર બતાવશે। આપણે સેકન્ડ પેજ આમાં એડ કર્યું, આપણે અત્યારે ડોક્યુમેન્ટમાં આટલું જ ટેક્સ છે એટલે આપણે એક જ પેજ ઉપર આવી જશે। જેમ જેમ આપણું ટેક્સ લખતો જશે એમ નવા પેજ આપણા એડ થતા જશે ડોક્યુમેન્ટમાં। તો આપણે સેકન્ડ પેજ, એ રીતે જેટલા પેજ હશે એ આપણને જોઈ શકશું પેજ નંબર। આ જે પેજ નંબર આપેલા છે એ આપણે જ્યારે એની પ્રિન્ટ આઉટ લઈએ છીએ ત્યાં પણ એ નંબર આવે છે, જેથી આપણે સિક્વન્સમાં આપણા પેજ નંબર ગોઠવી શકીએ છીએ। ઠીક છે, તો તમને ખ્યાલ આવી ગયું હેડર અને ફૂટર અને પેજ નંબરનો ઉપયોગ। ત્યારબાદ ડોક્યુમેન્ટમાં આપણે ડેટ એન્ડ ટાઈમ ઇન્સર્ટ કરવા છે તો એ માટેનો ઓપ્શન છે ઇન્સર્ટ ટેબમાં ડેટ એન્ડ ટાઈમ। હવે ડેટ એન્ડ ટાઈમ આપણને ક્યાં ઇન્સર્ટ કરવા છે, એને કઈ જગ્યાએ આપણે એડ કરવાના છે, તો એ માટે પહેલાં તો આપણે આપણું કર્સરથી એને જગ્યા બતાડવી પડશે, જગ્યા સેટ કરવી પડશે। તો આપણે આપણા જે ટાઇટલ છે એની નીચે લેફ્ટ સાઈડ આપણે ડેટ એન્ડ ટાઈમ ઇન્સર્ટ કરવા છે, તો આપણે પહેલાં એની જગ્યા સેટ કરીએ, ત્યારબાદ આપણે ડેટ એન્ડ ટાઈમ ઓપ્શન ઉપર ક્લિક કરીએ એટલે ડેટ એન્ડ ટાઈમનું ફોર્મેટ આવી જશે। આ ફોર્મેટ તમારા કોમ્પ્યુટર મુજબ જોવા મળશે, તમારા કોમ્પ્યુટરમાં ડેટ અને સમય સેટ થયેલા હોવા જોઈએ। તો સૌ પ્રથમ આપણે જોઈ રહ્યા છીએ 12/9/2020, તો આજે તારીખ કઈ છે 9 અને 12મો મહિનો, એટલે અહીં પહેલાં મંથ આવી રહ્યું છે અને પછી ડેટ અને ત્યારબાદ યર, એના પછીની ફોર્મેટ છે આજનો ડે, ત્યારબાદ મંથ નામ સાથે અને યર। આમાંથી તમે કોઈ પણ ફોર્મેટ લઈ શકો છો, ડેટ અને ટાઈમ સાથેની ફોર્મેટ પણ લઈ શકો છો। તો જે ફોર્મેટ તમે લો છો તેના પર ક્લિક કરી અને ઓકે કરો એટલે તમારી ડેટ અને ટાઈમ તમારા ડોક્યુમેન્ટમાં ઇન્સર્ટ। તમે ડેટ અને ટાઈમ પેજમાં કોઈ પણ જગ્યાએ ઇન્સર્ટ કરી શકો છો,
તો એ માટે પહેલે કર્સર વડે આપણે જગ્યા ચોક્કસ નક્કી કરવી જરૂરી છે. આપણને જે જગ્યાએ ડેટ અને ટાઈમ જોઈએ છે તે જગ્યાએ કર્સર લેવું જરૂરી છે. ત્યારબાદ આપણે જોઈએ ડ્રોપ કેપ. તો ઇન્સર્ટ મેનુમાં ડ્રોપ કેપ નામનું ઓપ્શન છે, એ શું છે? તો એનાથી આપણે લેટર ડ્રોપ એડ કરી શકીએ છીએ. કેવી રીતે? તો જોઈએ તો આપણને જે લેટર ડ્રોપ કરવું છે, ડ્રોપ એડ કરવું છે, એ લેટરને આપણે સિલેક્ટ કરીશું. ત્યારબાદ ડ્રોપ કેપ ઉપર ક્લિક કરો. એરો ઉપર ક્લિક કરશો એટલે તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. પહેલું છે નોન, ત્યારબાદ છે ડ્રોપ એડ, એટલે એ અક્ષર શું થઈ જશે? ડ્રોપ એડ મોટું થઈ જશે, 3x1 GB લાઇનમાં આવી જશે. તમે પેપરમાં આવું ઘણીવાર જોયું જ હશે ન્યૂઝપેપરમાં કે અક્ષરને શું કરેલું હોય છે? ડ્રોપ એડ કરેલું હોય છે. અને ત્રીજું છે ઇન માર્જિન, એટલે એ માર્જિનની સાથે ડ્રોપ એડ થશે. આપણે મરજી મુજબ અહીંયાથી કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કરી શકીએ છીએ. તમે ઓપ્શન સિલેક્ટ કરશો એટલે તમારી બાજુમાં આવી રીતે સાઇઝિંગ હેન્ડલ્સ આવી જ જશે, જેનાથી તમે સાઇઝને નાની મોટી કરી શકો છો. લાઇનની વધારે લાઇનની વચ્ચે એને ડ્રોપ એડ કરવું હોય તો બી કરી શકાશે, નાનું કરવું હોય તો નાનું કરી શકીએ છીએ. ઓકે ઓકે, મૂવ કરી શકો છો એને આ રીતે. ઓકે, આપણને પાછું નોર્મલ વ્યૂ જોઈએ છે તો અમે ડ્રોપ કેપમાં જઈ અને નાન કરી દો તો એ નીકળી જશે. ઓકે, ત્યારબાદ આપણે રિવ્યૂ ટેબમાંથી પ્રૂફિંગ ગ્રુપમાંથી વર્ડ કાઉન્ટ ઓપ્શન જોઈએ. તો વર્ડ કાઉન્ટ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરીએ તો તમારી પાસે એક બોક્સ આવશે જેમાં તમે જે કંઈ પણ લખ્યું છે એની માહિતી આપશે. આ ઓપ્શનનો ઉપયોગ ફક્ત આપણે માહિતી માટે છે કે આપણે કેટલા પેજ લીધેલા છે, કેટલા વર્ડ્સ ટાઈપ કરેલા છે, કેટલા કેરેક્ટર્સ, કેટલીક લાઇન, પેરેગ્રાફ, એ માહિતી માટેનું આ ઓપ્શન છે વર્ડ કાઉન્ટ. ઓકે, તો આજનો દિવસ આપણે આટલું જ જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે બધા જ આ ઓપ્શન ધ્યાનથી સમજેલા સમજવાનો પ્રયત્ન કર્યો હશે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે શું જોયું? એક તો પેરેગ્રાફમાં સ્પેલિંગ અને ગ્રામર, જે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, કેમકે આપણે જ્યારે પણ કોઈ ડોક્યુમેન્ટની રચના કરતા હોઈએ ત્યારે આપણને આ સ્પેલિંગ અને ગ્રામરની મિસ્ટેક થતી જ હોય છે. તો એ કેવી રીતે સોર્ટ આઉટ કરવાનું એ તમને આ ઓપ્શન દ્વારા ખ્યાલ આવી જ ગયું હશે. તેમજ અન્ય કેટલા આપણે ઓપ્શનનો ઉપયોગ કર્યો, જેમાં કે ડેટ એન્ડ ટાઈમ, હેડર એન્ડ ફૂટર, ડ્રોપ કેપ, વર્ડ કાઉન્ટ. ઓકે, તો આ બધા જ ઓપ્શનનો તમારે ઉપયોગ કરીને એક પેરેગ્રાફ ટાઈપ કરવાનું છે અને પેરેગ્રાફને ફોર્મેટિંગ આપવાનું છે, ફાઇલને સેવ કરવાનું છે, તેમજ અન્ય કેટલાક ટૂલ્સ વિશે પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં સમજીશું. ઓકે, તો ચલો, થેન્ક યુ, બાય.